આપણે વેલકમ હોટલ રિસોર્ટ જાંબુડા આવેલો છે. હેલો ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? આજે અમે પણ બધા મસ્ત મજામાં છીએ. નરેન્દ્ર ગયા છે દુકાને, અરે ધ્યાના અને બાજુવાળા છોકરાઓની ચાલે છે પાર્ટી. અત્યારે ભૂંગળા અને વેફર ખાઈ રહ્યા છે. જો શું કરે ધ્યાના, એમ ભાઈ ન મરાય બધું. જો ધ્યાના આ તારા ઘર એ શું કરે? ગાંડું છે હાવ. શું હીરું? આ હીરું છે, પ્રીતુ છે. પ્રીતુ ના અમે પ્રીતુ કહે છે, એનું નામ છે મિત. કામી ત્યાંનું સવારના 9 વાગી ગયા છે અને ઘરનું અડધું કામ થઈ ગયું છે, અડધું બાકી છે. તો હવે અડધું કામ કરીશું. અમારી ઘરે ગેસ્ટ આવ્યા છે અત્યારે. ચેતનાબેન છે. હેલો ચેતનાબેન. અમારી ફ્રેન્ડ છે નંદુ છે. નંદુ શું કરે? જય શ્રી કૃષ્ણ સાગરભાઈ, કેમ છો? મજામાં. બરાબર. કેવો હાલે વોટર પાર્ક? વોટર પાર્ક અસલ હાલે હો. એના વોટર પાર્ક ના પાર્ટનર છે. વોટર પાર્ક કઈ બાજુ આવેલો, થોડું ઇન્ટ્રોડક્શન આપો અમારા વ્યુઅર્સ ને. આપણે વેલકમ હોટલ રિસોર્ટ જાંબુડા આવેલો છે. જાંબુડા પાટીએથી 5 કિલોમીટર બાલાચડી બાજુ. ત્યાં તમને ઇન્વિટેશન અમે આપી કે બધાય ફેમિલીમાં આવો. આપણે વોટર પાર્કમાં ફેમિલી એન્ડ કપલ એન્ટ્રી છે. સરસ. ફેમિલીમાં આવો, ધ્યાના નરેન્દ્ર અને તમે બધાય ફેમિલીમાં આવો. આપણે બધાય બહુ એન્જોય કરશી. પાકું પાકું હોટલ રિસોર્ટ પાકું ચોક્કસ. હવે જો થોડાક ટાઈમમાં હવે પ્રોગ્રામ ગોઠવી જ દઈએ. નંદુ એન્જોય કરે છે ભૂંગરા. હે નંદુ? અત્યારે 4:30 વાગી ગયા છે અને ધ્યાના પણ જો ઉઠી ગઈ છે, વિન્ડો પાસે બેસી ગઈ છે અને કેરી લેવા છે. નવસારી ગયા હતા ભાઈ અને ભાભી લગ્નમાં, તો ત્યાંથી મોટા મોટા ફળવાળી કેરી લેવા છે. તો કેરી નીચે હતી તો નરેન્દ્ર ઉપર લઈ ગયા છે અને એને હું ગોઠવી આવું. અત્યારે ગોઠવવા જઈશ અને વ્યવસ્થિત બધી ગોઠવી અને ઉપર ઢાંકીને દાબો નાખી દેશું. ધ્યાના પણ એકલી એકલી ચડે જો, ઢીંગી લઈને આવે નહીં દેને? વાહ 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 ભાઈ વાહ. તેના લેમ્પ મૂકી દે માં દીકો. હાલો ફૂટી જાય, ફૂટી જાય, ફૂટી જાય. ચાલો મૂકી દો. હા ક્યાં તો મૂકી આવો માં ડાયો દીકો. મૂકી આવો ફટાફટ મૂકી દો, મૂકી દો. બસ હાલો બંધ કરી દો, ડ્રોવર બંધ કરી દો માં દીકો. હઈ લે એ બોટલ લઈ લે બોટલ લઈ લે. મસ્ત કેરી છે એને હવે આવી રીતે ઢાંકી દેશું એટલે ગરમાટ રહીએ અને પાકી જાય. બીજો કોથળો નથી એટલા માટે, તો જે બાજકું છે એ જ માથે રાખી દઈએ. ચાલો ધ્યાન આવે જાય નહીં. ચાલો ઢીંગી લઈ લ્યો તારી. હાલો લઈ લ્યો ચાલો ઢીંગી લઈ લ્યો મધી. હાલો લાઈટ બંધ કરી દે. શું કરે છે ધ્યાના તું? એ બધો હવે સાફ સફાઈનો સામાન મૂકી દે ને દીકા. આ બોલો આ શું કામ કરે ધ્યાના? હાલો કેમ રોતી હતી તું? શું જોતું તું? નહીં કરવી હતી ટબમાં? હે અત્યારે આટલા ગરમ પવનમાં નવાય? તાવ આવી જાય મધિકાને? હે હા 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 ના જો આ બતાવ તો તારી પાસે શું છે? બતાવ હા બતાવ.
શું ખાતી ને આઈસ્ક્રીમ ખાસ હા લાવ કહું દેવી માસીને દેવી હે એવું નહીં કાઢી ખા મને અર્થી ખા ખા હે શું હે આઈસ્ક્રીમ છે જો ઢોરે લાવ લાવ પડદો લાવ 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 એ ખા મંડળ કેના ખાવો ખાઈ લીધી ખાવ કેના માં આવતી રે